નમસ્કાર દોસ્તો મિત્રો, કેમ છો? મજામાં હું છું આપનો દોસ્ત કમલેશ મોદી મોરબીથી. દોસ્તો, જે વડોદરાની અંદર જો વડાપાઉં તમારે ખાવા હોય ને તો ટેસ્ટી વડાપાઉં જે નિઝામપુરા મેઇન રોડ પાસે છે અને એ જગ્યાએ ટેસ્ટી વડાપાઉં બહુ જ પ્રખ્યાત છે. તો આપણે આજે પહોંચી ગયા છે ટેસ્ટી વડાપાઉં ખાવા માટે. એ લોકો કેવા વડાપાઉં બનાવી રહ્યા છે આપણે જોઈશું આજે. વધારે કયો લોકો વડાપાઉં ખાય? વધારે રેગ્યુલરમાં વધારે કોણ વધારે ચીઝ વાળા ખાય છે ને? એક ચીઝ વાળો બનાવી દે, મસ્તીનો વડાપાવ બનાવી દો. બટરમાં શેકીને ચીઝનો વરસાદ કરશે સરસ મજાનો. જોઈએ છે હવે આપણે અહીંયા ટેસ્ટ કરીએ કેવો વડાપાઉં છે. મિત્ર, આપણે અહીંયા તમે બરોડાના તો ક્યાં બહારના તમે કઈ બાજુ? ભરૂચના છો. અહીંયા તમે કેટલા ટાઈમથી વડાપાઉં ખાવા આવો? બહુ ટાઈમથી, બહુ લાંબો ટાઈમ થયો, 1 વર્ષ થઈ ગયું. સ્ટડી કરો? હા, એવું છે. એના વડાપાઉં કેવા લાગે? બહુ ફેમસ છે. એવું? સ્પેશિયલ સ્ટેશનથી અહીંયા આવું છું, રિક્ષાનું ભાડું ભરીને. શું વાત કરો છો? સ્પેશિયલ ખાવા માટે. એવું? હા. એટલે હું આવ્યો છું બહારથી, એટલે આ જગ્યા બરોબર છે ને? હા. સાચું. વધારે શું તમને અહીંયા ગમે વધારે ખાવામાં? વડાપાઉંમાં કયા વડાપાઉં મંગાવો? ચીઝ વડાપાવ. ચીઝ વડાપાઉં. તો આ ભાઈબંધ બધા સર્કલ અહીંયા જ આવતા હશે ને? વધારે શું? આ બધા ફ્રેન્ડ સર્કલ નથી, બધા અહીંયા જ આવે છે. સ્પેશિયલ આવે છે. આ તમે એકલા સ્પેશિયલ આવી ગયા? અલકાપુરથી સ્પેશિયલ અહીંયા સુધી આવીએ છીએ. અલકાપુરથી સ્પેશિયલ અહીંયા રિક્ષા રે કરી. એકદમ ટેસ્ટી છે. અહીંયા લોકો વડાપાઉં ખાવા કેમ આવે ખબર? એક તો જે આ લોકોની જે લીલી ચટણી જે આ વડાની અંદર નાખી છે, જે પુદીનાની ચટણીનો ટેસ્ટ બહુ મસ્તીનો આવે છે અને બટરથી એકદમ લથપથ કરીને, ચીઝ તો કોઈ જાતની કંજુસાઈ કરી નથી અને મસ્તીના બનાવ્યા છે. અને બીજું કે જે આ લોકોએ જે ખજૂર અને ગોળની ચટણી બનાવી છે, નકર સોસ બને તે લગીને વડાપાઉંમાં સોસ યુઝ કરતા હોય છે, પણ આ લોકોએ પોતાની ઘરની ચટણી બનાવી છે. એટલે ખાવાની મજા આખી અલગ આવે છે અને ટેસ્ટ એકદમ બહુ મસ્ત છે. પાઉને વ્યવસ્થિત બહુ મસ્ત શેકી દીધા છે. અહીંયા આવીને કેટલા વડાપાઉં ખાઈ છે? એક યા બે એનાથી વધારે નથી. બેમાં તો ભૂલ થઈ જતું છે ને પેટ આ. હા, મેન છે અને અંદર ચીઝ છે. જ્યાં ચીઝ છે તેનાથી ટેસ્ટ છે. એમ બધી જગ્યાએ સાદા વડાપાઉં મળે છે, પણ આથી ચીઝ છે એટલે એનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે. ચીઝે પાછું અમૂલનું ચીઝ વાપરતા લાગે છે. અમૂલનું ચીઝ છે. કંજુસાઈ નથી કરી, નકર તો ખાલી પાઉં શેકવા માટે જ બટર યુઝ કરતા હોય, પણ આ 2 વખત ફ્રાય કરવામાં આવે છે. એક વખત તો ફ્રાય કરેલું છે, એટલે જ્યારે કસ્ટમર આવે ત્યારે બીજી વાર બટર નાખીને ફ્રાય કરીને આપે છે.
આખું વડાપાવ આપણે પૂરું કરી નાખ્યું છે મતલબ આપણે ટેસ્ટ જ કરતા હોય આજે ટેસ્ટ નહીં પણ ખાવાની મજા જ આખી આવી ગઈ એકદમ ટેસ્ટી સાથે ઓનરે થમ્સઅપ મંગાવી દીધી હું મજા આવી ગઈ ટેસ્ટી વડાપાવ એમને નામ નથી ટેસ્ટ છે એટલે વડાપાવનું નામ છે ટેસ્ટી બે વાર ફ્રાય કરો છો ને એક વાર તો થઈ જાય પછી કસ્ટમર આવે ત્યારે ફ્રાય કરીને આપો છો ને બીજી ના અત્યારે તો આ ફ્રાય થઈ ગયું પછી જેવા કસ્ટમર હા હા નોર્મલી જે આ મસાલો કોઈ આપતું નથી એ ખાલી વડામાં નાખે પણ આ જે ચટણી સાથે જે કોમ્બિનેશન છે બહુ જ મસ્ત છે આમની સ્પેશિયલ આઈટમ છે આ જગ્યાએ તમે આ ટેસ્ટ કર્યા વગર તો અધૂરું થશે હું ટેસ્ટ કરી ગયો બે હાથે ખાવું પડે એમ છે ટેનમાંથી 10 જબરજસ્ત મને જે તીખું ભાવે છે ને એટલે જે મસાલા વાળો છે અને આ લોકોનો જે મસાલો બહુ મસ્ત છે નોર્મલ વડાપાવ ચટણી વગર મજા ન આવે પણ આ વડાપાવની ચટણી વગેરે મજા આવે આમ તો સાથે ઠંડી ઠંડી થમ્સઅપ અને ઓનલાઈન ડિલિવરી પણ થઈ શકે ને બધાને જેને ઝોમેટોમાં સ્વિગીમાં બેમાં થઈ જશે જો તમે અહીં બરોડાના હોય તો તમને તો ખ્યાલ જ હશે કે એ જગ્યા પર તમે સ્વિગી છે અને ઝોમેટો એ બેમાં તમે પાર્સલ મંગાવી શકો છો જે મસાલાવાળા જે અત્યારે લાસ્ટમાં મંગાવી એના 30 રૂપિયા છે અને જે ઓલા ચીઝવાળા જે 25 રૂપિયા નોર્મલ ભાવ છે એટલે બેસ્ટ છે સારું દોસ્તો આપણે આવી જ રીતે કંઈક નવા જ વિડીયો લઈને આવશું કંઈક નવી જ મોજ કરશું ત્યાં લગીને આપણી કમલેશ મોદી ચેનલને સબસ્ક્રાઈબ કરજો એને લાઈક કરજો કોમેન્ટ કરજો અને આ જગ્યાએ ટેસ્ટી વડાપાવ ખાવાનું તો મિસ કરતા જ નહીં ભૂલતા જ નહીં અને મને તો મોજ આવી ગઈ જય માતાજી જય મોગલેન્ડ જય હિન્દ